હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું રસાવાળું લીલા ચણાનું શાક, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ ઘણું હેલ્ધી પણ હોય છે। લીલા ચણા આખા વરસમાં અત્યારે શિયાળામાં જ મળે છે, તો આજે આપણે કુકરમાં પરફેક્ટ માપ સાથે ફક્ત 10 જ મિનિટમાં બની જતું લીલા ચણાનું શાક બનાવવાનું શીખીશું, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો। આ શાક ખાવામાં સૂકા કાળા ચણાની કમ્પેરમાં વધારે ટેસ્ટી લાગે છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારમાં 2 મીડિયમ સાઇઝના કાંદા એડ કરી દઈશું, જેને મેં છોલીને મોટા ટુકડામાં કટ કરી લીધા છે। ગ્રામમાં જોશું તો 125 ગ્રામ કાંદા છે। કાંદાની સાથે જ આપણે એની અંદર એક મોટી સાઇઝનું ટામેટું એડ કરી દઈશું। ટામેટાને પણ મેં ધોઈને મોટા ટુકડામાં કટ કર્યું છે। ગ્રામમાં 130 ગ્રામનું મોટું ટામેટો લીધો હતો। 2 ટેબલસ્પૂન આપણે લીલા ચણા ઉમેરી દઈશું। આનાથી ગ્રેવી ખૂબ જ ટેસ્ટી અને થીક બને છે। હવે એની અંદર આપણે 4 લવિંગિયા તીખા લીલા મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 10 થી 12 કળી લસણની ઉમેરી દઈશું અને બધું જ આપણે વગર પાણીએ પીસી લઈશું। અહીંયા મેં બધું જ વગર પાણીએ પીસીને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે। હવે શાક બનાવવા માટે એક કુકરમાં આપણે 1/4 કપ એટલે કે 62 ml જેટલું તેલ ઉમેરીશું। તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરીશું। ખડા મસાલાની અંદર આપણે એમાં 2 નંગ લવિંગ ઉમેરીશું, અડધા ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું, એક મોટું આપણે તમાલપત્ર ઉમેરીશું, અડધી ચમચી આપણે હિંગ ઉમેરીશું અને બધું બરાબર સંતળાવા દઈશું। જ્યારે બધું બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે એમાં જે પેસ્ટ બનાવીને રાખી હતી એ ઉમેરી દઈશું। હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને ગ્રેવીને પહેલાં 2 થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું। 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું। તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે। તો હવે આપણે એકવાર એને બરાબર મિક્સ કરી લઈશું અને બધા જ સૂકા મસાલા પણ ઉમેરી દઈશું। તો સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરવાનું છે। અહીંયા મેં 1 ચમચી મીઠું ઉમેર્યું છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે। કલર માટે 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, કારણ કે આપણે તીખાસ માટે લીલું મરચું ઉમેર્યું હતું। અડધી ચમચી હળદર અને 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે। હવે બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરીને ફરીથી ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું, જેથી મસાલામાં કોઈ જ કચાશ ના રહે। ગ્રેવી જો બરાબર કૂક કરી હશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। ગ્રેવી બિલકુલ પણ કાચી ના રહેવી જોઈએ। 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ફરીથી એક વખત આપણે ગ્રેવીને મિક્સ કરી લઈશું અને હવે આપણે એની અંદર લીલા ચણા ઉમેરી દેવાના છે। તો અહીંયા મેં 1 કપ એટલે કે ગ્રામમાં 160 ગ્રામ લીલા ચણા લીધા છે અને ચણાને મેં છોલ્યા પછી વેટ સ્કેલમાં માપ્યા હતા, તો એ 160 ગ્રામ થયા છે। અને કપમાં જોશો તો 250 ml વાળો જે 1 કપ આવે છે મોટો, એ ફૂલ ભરીને ચણા લીધા છે। ચણા મેં બરાબર ધોઈને જ એડ કર્યા છે। હવે બધું બરાબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને આપણે 2 થી 3 મિનિટ માટે પહેલાં ચણાને ગ્રેવી અને મસાલા સાથે ચડવા દઈશું, એ પછી જ આપણે એમાં પાણી ઉમેરીશું। 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલ્યું છે। હવે આપણે જે મિક્સર જારમાં કાંદા અને ટામેટા પીસીની પેસ્ટ બનાવી હતી એ જ જારમાં આપણે 1 કપ એટલે કે 250 ml જેટલું પાણી ઉમેરીને અને બરાબર આ રીતે મિક્સ કરીને એ જ પાણીને કુકરમાં એડ કરી દઈશું। ફરીથી એકવાર આપણે બરાબર મિક્સ કરી લઈએ। હવે આ શાકની અંદર આપણે 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું અને ઢાંકણ ઢાંકીને આપણે 4 થી 5 સીટી મીડિયમ ફ્લેમ ઉપર લગાવવાની છે। તમે ચાહો તો ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો। તો હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું। કુકરની 5 સીટી લગાવ્યા પછી મેં કુકરને એની જાતે જ ઠંડુ થવા દીધું હતું અને હવે આપણે એને ખોલ્યું છે। એકવાર આપણે એને બરાબર મિક્સ કરી લઈએ। જો આ સ્ટેજ ઉપર તમને લાગે કે પાણી આની અંદર થોડું વધારે છે તો થોડુંક પાણી તમે કુકરને ખુલ્લું રાખીને જ ફાસ્ટ ગેસ રાખીને બાળી પણ શકો છો। અત્યારે મને ગ્રેવી પરફેક્ટ લાગી છે, તો એમાં મેં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દીધા છે। હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ। જે ચણા છે એ પણ હું તમને બતાવી દઉં છું કે ચણા એકદમ સરસ રીતે ચડી ગયા છે, તમે જોઈ શકો છો। તો હવે આ શાકને આપણે એક બાઉલની અંદર સર્વ કરી દઈએ। શિયાળામાં આ લીલા ચણાનું શાક તમે ચોક્કસ બનાવજો, એ ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને ઉત્તર ગુજરાતના સુરેન્દ્રનગરમાં આ શાક ખૂબ જ ફેમસ છે, તો તમે એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। તો ફ્રેન્ડ્સ, અહીંયા આ શાકને મેં લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય
તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.